गुड मॉर्निंग फ्रेंड्स, आज आप आज वीडियो लेक्चर में लेसन नंबर 189 एट्ले कि इन्वर्टर डोमेस्टिक वायरिंग में इंस्टॉलेशन जोईशु। हवे आपणे बधा जाणीए छीए कि इन्वर्टर ए डीसी टू एसी करवा माटे यूज करवामां आवे छे, जे आपणा बेटरी में रहेला डीसी सप्लाय ने एसी में कन्वर्ट करीने आपे छे, अने ते एसी सप्लाय आपणे घरना इलेक्ट्रिकल इक्विपमेंट ने चलावा माटे उपयोग करीए छे। हवे आ इन्वर्टर अपना डोमेस्टिक वायरिंग बराबर एटले के घरना जे इलेक्ट्रिकल इक्विपमेंट छे तेने आपणे इन्वर्टर नी मदद थी चलावु होय तेना माटे जे वायरिंग करवामां आवे ते कई रीतना करूँ। इन्वर्टर ने अपना घरनू जे इलेक्ट्रिकल सप्लाय छे बराबर जीबी नो सप्लाय तेना अंदर कई रीतना कनेक्ट करूँ के जेथी ज्यारे आपणो जीबी नो एटले के इलेक्ट्रिसिटी गवर्नमेंटनी इलेक्ट्रिसिटी ज्यारे खोरवाई जाए बराबर ज्यारे बंद थई जाए त्यारे आपणे इन्वर्टर सर्किटमां कनेक्ट थाय अने आपणने सप्लाय मळी रहे, तो ते विशे आजना आ लेक्चरमां आपणे जोईशुं। हवे आपणे इन्वर्टर इंस्टॉलेशन माटे जरूरी मुद्दा जो कि ज्यारे इन्वर्टर ने अपनी इलेक्ट्रिकल मेन सप्लाय सर्किट में कनेक्ट करवामां आवे छे या तो इंस्टॉलेशन करवामां आवे छे त्यारे शुं थाय छे के इन्वर्टर ने कई रीतना जोड़ाण करूँ ते अपने आ मुद्दा में जोईशुं, आ टॉपिक में जोईशुं। तो हवे घणी वक्त एवुं थतुं होय छे कि इन्वर्टर ने ज्यारे सर्किट में कनेक्ट करवामां आवे त्यारे इन्वर्टर सारी रीते कार्य आपतुं नथी, एटले के इन्वर्टर में कोई खामी न होय परंतु इन्वर्टर ने कनेक्ट करवाथी जे एनी कैपेसिटी होय जेटला अवर्स नी होय बराबर बेटरी पण ए पूरतुं तमारा वोल्टेज के जे जनरेट करीने आपवाना छे एसी में ते करीने आपे नहीं, तो एना मुख्य जे कारण होय शके एमा एक कारण एवुं होय के तेनुं इंस्टॉलेशन बराबर न करेलुं, एटले के इंस्टॉलेशन हमेशा जे जीबी नू मीटर होय अपनो गवर्नमेंट नू जे मीटर होय जे इलेक्ट्रिसिटी आपणने प्रोवाइड करे छे तेना मीटरना नजदीक राखवानुं, जेथी शुं थाय के तमारा मीटर अने इन्वर्टरना वच्चे जे केबलनी लेंथ छे ते घटी जाए अने तेना लीधे जे लॉसिस थता होय ते लॉसिस घटी जाए बराबर, तो एनू ख्याल ध्यान राखवुं पड़े। बीजू कारण एवं होई सके कि तमारो इन्वर्टर नू जे लाइन साथे जोड़ाण करवानू छे ते जोड़ाण योग्य रीते करेल न होय एटले के अयोग्य होय बराबर, जे रीतना थवुं जोईए जोड़ाण ए रीतनुं जोड़ाण न थतुं होय तो एना लीधे पण आपणुं इन्वर्टर सारी रीते कार्य आपी शके नहीं। तीजा कारण एवुं होई शके बराबर तीजुं कारण एवुं होई शके કે આપણે જે ઇન્વર્ટરની કેપેસિટી પ્રમાણે તે 80% કરતાં વધુ લોડ જવો જોઈએ નહીં, આ એનો નિયમ છે કે જો તમે 80% કરતાં વધારે લોડ એના ઉપર આપી દો ઇન્વર્ટરની, ધારો કે ઇન્વર્ટરનું કેપેસિટી છે 15 કિલોવોટની બરાબર અને તમે એના ઉપર લોડ તમે નાખી દો છો 12 કિલોવોટનો બરાબર, જો 15 કિલોવોટ હોય તેને 80% કાઢીએ તો 10 કિલોવોટ સુધીની તમે સપ્લાય આપી શકો, એનાથી વધારે નહીં આપવાનો બરાબર, તો જો તમે 12 કિલોવોટનો લોડ આપી દો તો એના લીધે પણ ઇન્વર્ટરનું કાર્ય યોગ્ય રીતે કરી શકશે નહીં, તો આ મુદ્દાઓ ધ્યાનમાં રાખવાના જ્યારે ઇન્વર્ટરનું આપણે ઇન્સ્ટોલેશન કરતા હોય। હવે ઇન્વર્ટર સાથે લોડ જોડતા પહેલાં તેની કેપેસિટીને ધ્યાનમાં લેવી બરાબર, કે આપણે કેટલા કેપેસિટીનું ઇન્વર્ટર યુઝ કરેલ છે તેની કેપેસિટીને આપણે ધ્યાનમાં લેવી પડશે। જો ઓવરલોડ કરંટ થશે તો ઓવરલોડ ઘટાડી રીસેટ કી દ્વારા ચાલુ કરવું પડશે, જો કોઈ વાર ઓવરલોડ કરંટ આવી જશે બરાબર લોડ કરતાં વધારે કરંટ આવી જશે તો શું થશે, તમારું ઇન્વર્ટર બંધ થઈ જશે, કેમ કે એના અંદર જે રિલે મૂકેલી હશે બરાબર પ્રોટેક્શન સિસ્ટમ તરીકે તે રિલે શું થઈ જશે ટ્રીપ કરી દેશે, હવે તમારે એને ચાલુ કરવા માટે રીસેટ કરવું જરૂરી છે, તમે જ્યાં સુધી એને રીસેટ નહીં કરો તે ટ્રીપ થયેલી કોઇલને રીસેટ નહીં કરો ત્યાં સુધી તમારું ઇન્વર્ટર ચાલશે નહીં। જો ઓવરલોડ પ્રોટેક્શન ન હોય તો ઇન્વર્ટરને નુકસાન થશે, જો તમે આ પ્રોટેક્શન ઓવરલોડ રિલે નહીં મૂકેલી હોય બરાબર તો તમારા જે ઇન્વર્ટર પછીના જે ઇલેક્ટ્રિકલ ઇક્વિપમેન્ટ હશે તેને નુકસાન થવાના ચાન્સીસ છે, તો આટલી વસ્તુઓ જ્યારે ઇન્વર્ટરને ઇન્સ્ટોલેશન કરો તો આટલી મુદ્દાઓ યાદ રાખવા જોઈએ। એક તો તેનું યોગ્ય ઇન્સ્ટોલેશન એટલે કે મીટરના નજીક હોવું જોઈએ, બીજું યોગ્ય રીતે જોડાણ થવું જોઈએ,
ત્રીજું કે એનો જે એની જે કેપેસિટી છે તે પ્રમાણે 80% લોડ જ કનેક્ટ કરવો જોઈએ, અને ચોથી વસ્તુ કે તેના અંદર ઓવરલોડ પ્રોટેક્શન સિસ્ટમ મૂકવી જોઈએ. આ થઈ ગયું ઇન્વર્ટર ઇન્સ્ટોલેશન માટેનું મુદ્દા. હવે જે છે એ હવે આપણે જોઈશું કે ઇન્વર્ટર ઇન્સ્ટોલેશન માટે જગ્યા પસંદગી, કે ઇન્વર્ટરને આપણે કઈ જગ્યાએ ઇન્સ્ટોલ કરવું, બરાબર. હવે આપણા ઘરે જ્યારે આપણે કોઈ પણ વસ્તુ લાવીએ છીએ, બરાબર, બહારથી, બરાબર, તો એને લાયા પછી સૌથી પહેલાં તો આપણે એ ડિસાઈડ કરીએ છીએ કે આ વસ્તુને આપણે ક્યાં લગાવીશું, બરાબર. દાખલા તરીકે કોઈ પેઇન્ટિંગ લાયા, તો એ પેઇન્ટિંગ લાયા પછી લાઈને સીધી કોઈ જગ્યાએ ટંગાડી નથી દેતા, પણ એને આપણે જોઈએ છીએ, ઘરમાં બધા ડિસ્કસ કરે છે કે ભાઈ આ લાયા તો ખરી, પણ હવે એને એવી કઈ જગ્યાએ લગાવીશું કે જેનાથી સારું દેખાશે, બરાબર, અને તેને વધારે લોકો જોઈ શકશે, બરાબર. તો મોસ્ટલી આપણે સૌથી પહેલાં તો દિમાગમાં એ આવશે કે ભાઈ ડ્રોઈંગ રૂમમાં લગાવો, ડ્રોઈંગ હોલમાં લગાવો, જેથી મહેમાન આવે તો તે જોઈ શકે, બરાબર. તો એ બધી વસ્તુઓ ધ્યાનમાં રહે. એ જ પ્રમાણે જ્યારે ઇન્વર્ટરને આપણે ડોમેસ્ટિક વાયરિંગના અંદર ઇન્સ્ટોલ કરીશું ત્યારે એ વસ્તુ પણ ધ્યાનમાં લેવું પડશે કે એની એવી તો કઈ જગ્યાએ કનેક્ટ કરીએ કે જેથી તમારું ઇન્સ્ટોલેશન યોગ્ય બની જાય. તેના માટે તમારે અહીંયા આપણે એક ડાયાગ્રામ આપેલ છે, બરાબર. તો એ પ્રમાણે આપણે જોઈએ કઈ રીતના કરવાનું. હવે ઇન્વર્ટર ઇન્સ્ટોલેશન માટેની જગ્યા પસંદગી ખૂબ જ મહત્ત્વ છે, બરાબર. મેં કીધું એ મુજબ કે આપણે ઘરે કોઈ પણ વસ્તુ લાવ્યા તેને યોગ્ય જગ્યાએ લગાડવું એ ખૂબ જ મહત્ત્વનું છે, બરાબર. તમે ગમે તેટલી મોંઘી વસ્તુ લાવ્યા હોય પણ તમે હવે એને એવી જગ્યાએ લગાવી દીધું કે તેને કોઈ જોઈ શકવાનું નથી, બરાબર, તેનો કોઈ મતલબ રહેતો નથી, બરાબર. હવે એની જે યોગ્ય યોગ્ય ઇન્સ્ટોલેશનની જગ્યા છે તે છે એનર્જી મીટર પાસે. એનર્જી મીટર એટલે આપણા ત્યાં જો GEBનો સપ્લાય, એટલે ગુજરાત ઇલેક્ટ્રિસિટી બોર્ડનો સપ્લાય આવતો હોય, તો એ ગુજરાત ઇલેક્ટ્રિસિટી બોર્ડનું જે એનર્જી મીટર એમને લગાવ્યું હોય, બરાબર, એ એનર્જી મીટરના બાજુમાં એટલે કે પાસે રાખવું જોઈએ. અને પિન સોકેટની વ્યવસ્થા કરવી અને તે સોકેટમાં ઇન્વર્ટરનું જોડાણ કરવું. હવે આપણે જોઈએ કે કઈ રીતના કરવામાં આવે છે. ઉપર જે તમે ફિગર દર્શાવેલ છે તે ફિગરના અંદર લેફ્ટ હેન્ડ સાઈડ પર સૌથી ઉપર એનર્જી મીટર બતાવ્યું છે. હવે એનર્જી મીટરના અંદર 4 ટર્મિનલ હશે, 2 તમારા ઇનપુટના અને 2 તમારા આઉટપુટના. તો સૌથી પહેલાં આપણે હું તમારે ફેસ સપ્લાયનું બતાવીશ કે ફેસ સપ્લાય ક્યાં ક્યાં જાય છે. જુઓ, આ ફેસ સપ્લાય આવ્યો રેડ કલરથી તમારે લાઈન દ્વારા દેખાશે. ફેસ સપ્લાય આવ્યો, ગયો એનર્જી મીટરમાં. એ જે સપ્લાય આવ્યો તે આપણા ગવર્મેન્ટ દ્વારા જે ઇલેક્ટ્રિસિટી પ્રોવાઈડ કરવામાં આવે છે, એટલે કે ગુજરાત ઇલેક્ટ્રિસિટી બોર્ડ દ્વારા તે દર્શાવેલ છે. તે સપ્લાય ગયો એનર્જી મીટરમાંથી આઉટપુટમાં નીકળીને આવ્યો એ આપણા મેઇન સ્વિચના અંદર. મેઇન સ્વિચમાંથી સપ્લાય ગયો તમારી સર્કિટના અંદર, બરાબર. આ સર્કિટના અંદર આવી ગયો. સર્કિટમાં બે સ્વિચ, એક સ્વિચ લેમ્પ માટે છે, એક સ્વિચ તમારા ફેન માટે છે, અને એક સ્વિચ તમારા સોકેટ માટે છે, બરાબર. એ રીતના પછી એક ફેઝ લઈને તમારે ઇન્વર્ટરમાંથી આપવામાં આવ્યો. હવે આપણે ન્યુટ્રલની વાત કરીશું. તો જે ન્યુટ્રલ જે છે એ આપણો GEBમાંથી નીકળી એનર્જી મીટરમાં ગયો. એનર્જી મીટરમાંથી આપણો જે સ્વિચ બોર્ડ હતું તે સ્વિચ બોર્ડમાં આવ્યું અને તમારી સપ્લાય જોડે કનેક્ટ થયું. અને હવે જે બ્લ્યુ વાયર જે છે એ તમારા ઓફ વાયર છે, બરાબર. ઓફ વાયર એટલે એવા વાયર કે જે ડાયરેક્ટલી સપ્લાય જોડે કનેક્ટ ન હોય તેને સ્વિચની મદદથી કનેક્ટ કરવામાં આવે. આ છે તમારી આપણી ઘરની સર્કિટ. હવે આપણે જે જોવાનું છે અહીં આગળ એ જોવાનું છે કે જ્યારે આપણે ઇન્સ્ટોલેશન કરીશું ત્યારે એના વચ્ચે શું તફાવત છે. તો એના અંદર સૌ પ્રથમ જોઈએ તો આ જે બેટરી છે આપણી, એ બેટરીને આપણે DC સપ્લાય આપીએ છીએ. હવે એ DC સપ્લાય ચાર્જિંગ જ્યારે મેઇન સપ્લાય હશે ત્યારે આ પ્લગને આ સોકેટમાં નાખેલો હશે, જેથી શું થશે કે આ જે સપ્લાય આવે છે GEBનો, એ GEBના સપ્લાયથી તમારી બેટરી શું થશે, ચાર્જ થશે. એ ચાર્જ થઈ ગયા બાદ જ્યારે આ મેઇન સપ્લાય ખોરવાઈ જશે એટલે તમારો જે આ સપ્લાય છે અહીંયાથી કટ ઓફ થઈ જશે, અહીંયા સપ્લાય મળશે નહીં. એટલે બેટરી જે ચાર્જ થયેલી હશે એ બેટરી દ્વારા એ સપ્લાય આ સોકેટમાં આવશે અને આ સોકેટ દ્વારા આ ફેઝને આપણે અહીંયા મેઇન સ્વિચમાં કનેક્ટ કરેલી છે. એટલે શું થશે કે બેટરીનો જે સપ્લાય છે આ ઇન્વર્ટર દ્વારા તમારું મેઇન સર્કિટમાં આવશે, અહીંયા દેખાતું હશે તમારે,
बराबर आ मेन सर्किट में आए छे। तो आ रीते अपने शू करीशू के तमारा आ जे सप्लाय छे ए इन्वर्टर कनेक्टेड छे अने आ जे छे आ बाजुना ए एसी मेन्स छे। अहींया तमारे लखेलू छे इन्वर्टर कनेक्टेड एसी मेन। तो ज्यारे मेन सप्लाय हशे त्यारे आ लेम्प अने आ फेन चालू थशे अने ज्यारे इन्वर्टर सप्लाय आवशे त्यारे आ लेम्प अने आ फेन चालू थशे। तो आ रीतनुं योग्य कनेक्शन अने योग्य इंस्टॉलेशन बराबर करवाथी तो तमे तमारा इन्वर्टरने सारी रीतना यूज करी शको छो। तमे जोयुं हशे घणी बधी जग्याए ज्यारे लाइटो जाय छे तो अमुक ज जग्याए लेम्प अने फेन चालू थाय, चक्का घरमां चालू करवानी जरूर नथी बराबर। जे मेन होल होय या तो किचन होय बराबर ત્યાં ખાલી લેમ્પ અને ફેન ચાલુ થાય તે એટલું આપણા માટે પૂરતું છે। તો એ પ્રમાણે કનેક્શન કરવામાં આવે છે। સિરિયસલી સ્ટે અટેન્શન, હવે ધ્યાન રાખવાની જરૂર છે। જ્યારે ઇન્વર્ટરનું ઇન્સ્ટોલેશન કરવામાં આવશે ત્યારે સૌ પ્રથમ ઇન્વર્ટરની પસંદગી યોગ્ય રીતે કરવાની રહેશે। યોગ્ય પસંદગીનો મતલબ એવો છે કે આપણે જે લોડ સર્કિટમાં કનેક્ટેડ છે તે લોડના કેલ્ક્યુલેશન મુજબ જ ઇન્વર્ટરની કેપેસિટી હોવી જોઈએ। આગળ આપણે જોયું તેમ ઇન્વર્ટરના ઉપર 80% લોડ કરતાં વધારે લોડ આવવો જોઈએ નહીં। એટલે 80% જો લોડ હશે તો તે તમારું ઇન્વર્ટર યોગ્ય રીતે કાર્ય કરશે। તો સૌ પ્રથમ આપણે શું કરવાનું કે આપણે જે સર્કિટમાં લોડ કનેક્ટ છે તે લોડનું કેલ્ક્યુલેશન કરો અને તે કેલ્ક્યુલેશનના ઉપરથી ઇન્વર્ટરની કેપેસિટીની પસંદગી કરવી। ત્યારબાદ ઇન્વર્ટરની પસંદગી થઈ ગયા બાદ હવે આપણું કામ છે બેટરીનું। તો જ્યારે જે બેટરી આપણે લઈશું તે બેટરી એવી હોવી જોઈએ જે તમે મેન્ટેનન્સ કરી શકો, એટલે કે મેન્ટેનન્સવાળી શિલ્ડેડ બેટરીનો યુઝ કરો અને તેના જે કનેક્શન છે તે યોગ્ય રીતે ચકાસીને કનેક્શન કરવા। બેટરીના કનેક્શન હંમેશા ચકાસણી કરવી જોઈએ, એટલે કે પોઝિટિવને પોઝિટિવ સાથે અને નેગેટિવને નેગેટિવ। જ્યારે ઇન્વર્ટરમાં તેનું કનેક્શન કરો બેટરીનું ત્યારે તેના પોઝિટિવને ઇન્વર્ટરના અંદર જે પોઝિટિવ ટર્મિનલ હોય ત્યાં કનેક્ટ કરો અને નેગેટિવને ઇન્વર્ટરના નેગેટિવમાં કનેક્ટ કરો। ત્યારબાદ બેટરી ઇન્વર્ટરની પાસે મૂકવી જોઈએ, ઇન્વર્ટરથી દૂર નહીં રાખવાની। જો તેના પાસે હશે તો શું થશે કે તમારા જે કેબલની લંબાઈ હશે તે ઘટી જશે, એટલે કે તમારા જે કરંટનો જે લોસ થતો હશે તે લોસ કેવો થઈ જશે, તમારો ઘટી જશે, કરંટ લોસ તમારો કેવો થઈ જશે, ઘટી જશે। હવે ઇન્સ્ટોલ કરતાં પહેલાં બેટરીને ફૂલ ચાર્જ કરી લેવી। તમે જ્યારે પણ એનું ઇન્સ્ટોલેશન કરતા હોય એના પહેલાં જ્યારે ઇન્વર્ટરમાં કનેક્ટ કરો તે ઇન્વર્ટરમાં કનેક્ટ કરતા પહેલાં બેટરી ફૂલ ચાર્જ હોવી જોઈએ। અને બેટરી અને ઇન્વર્ટર વચ્ચેનું જે શું કહેવાય પોલારિટી હોય એ પોલારિટી પણ કેવી હોવી જોઈએ, યોગ્ય પોલારિટી, એટલે પોઝિટિવ પોઝિટિવ સાથે નેગેટિવ નેગેટિવ સાથે, આગળ જે કીધું એ મુજબ બરાબર પોલારિટીમાં તમારા કનેક્શનમાં કોઈ પ્રોબ્લેમ હોવા જોઈએ નહીં। હંમેશા જ્યાં બી ડીસી સપ્લાયનો યુઝ થતો હોય ત્યાં પોલારિટી ખૂબ જ મહત્ત્વનું ગણવામાં આવે છે। જો ડીસીના અંદર પોલારિટીમાં તમારું ભૂલ હશે તો તમારી બેટરી શોર્ટ થવાના ચાન્સીસ છે। હવે પોલારિટીના અંદર પોઝિટિવને પોઝિટિવ, નેગેટિવને નેગેટિવ, ઇન્વર્ટરની ઇનપુટ સાઇડ ડીસી સપ્લાય જ આપવામાં આવે, એટલે એ બાજુ તમારે સિમ્બોલ આપેલો જ હશે પોઝિટિવ અને નેગેટિવનો। ત્યાં બે ટર્મિનલ હશે, એક ટર્મિનલ પર પોઝિટિવ અને બીજા ટર્મિનલ પર નેગેટિવના માર્કિંગ હશે। તો પોઝિટિવને પોઝિટિવથી અને નેગેટિવને નેગેટિવથી કનેક્ટ કરવું। હવે બેટરી ટર્મિનલ્સ અને ઇન્વર્ટર ટર્મિનલ્સને કનેક્શન માટે ઓટો કેબલનો ઉપયોગ કરવો। ઓટો કેબલ એટલે કે તમે જે કેબલ આવે બરાબર એમાં રેડ અને બ્લેક આવે એટલે એનો ઓટો કહેવાય, એટલે એનાથી શું થશે કે પોઝિટિવ પોઝિટિવ સાથે કનેક્ટ થશે અને નેગેટિવ નેગેટિવ સાથે। સામાન્ય રીતે હાઉસ વાયરિંગના કેબલ દ્વારા કનેક્શન કરવાથી યોગ્ય જોડાણ થઈ શકશે નહીં। તમે જો હાઉસ વાયરિંગનું જે આવે છે કેબલ, એટલે આપણું નોર્મલ કેબલ જેનું આપણે વાયરિંગ કરીએ છીએ, તેના વાયરથી કોઈ દિવસ ઇન્વર્ટર અને બેટરીનું કનેક્શન કરવું નહીં। ઇન્વર્ટર અને બેટરીના કનેક્શન માટે તમારા સ્પેશિયલ ઓટો કેબલ મળતા હોય છે જે તમારા બેટરીથી ઇન્વર્ટરના કનેક્શન કરે, તો હંમેશા તે કેબલનો જ ઉપયોગ કરવો। હવે કનેક્શન કર્યા બાદ તમારા બેટરી અને ઇન્વર્ટરના જે ટર્મિનલ હોય એ ટર્મિનલ પર તમારે ગ્રીસ યા તો પછી વેસલીન, બરાબર આપણે જે વેસલીન એટલે કયું વેસલીન, આપણે જે શિયાળામાં લગાવતા હોય છે સ્કીન પર તે જ વેસલીન બરાબર, તેને
જેલ પણ કહેવામાં આવે છે. તો તમે ગ્રીસ યા તો વેસલિંગ લગાવી દો, જેથી શું થાય કે બેટરીમાં રહેલા બરાબર જે સોલ્યુશન હોય એના અંદર શું હોય, એસિડ હોય, તો એ એસિડના લીધે તમારા ટર્મિનલ શું થઈ જાય, કટાઈ જાય નહીં. તો જો ટર્મિનલ કટાઈ જશે તો બરાબર કનેક્શન થશે નહીં અને તમારે યોગ્ય સપ્લાય મળશે નહીં અને ઇન્વર્ટરના અંદર પ્રોબ્લેમ આવવાના ચાન્સીસ રહેશે. તો આ માટે શું કરીશું, આપણે કેબલના ટર્મિનલને આપણે શું કરી દઈશું, વેસલિન લગાવીને કાટને દૂર કરી દઈશું. હવે જે વાયરિંગ માટે, ઇન્વર્ટરના વાયરિંગ માટે જે વાયર લઈશું એ વાયર 1.5 square mm નો હશે. કેટલા mmનો હશે, 1.5 square mm નો જ લેવો બરાબર. અને બંધ કનેક્શન થઈ ગયા બાદ ઇન્વર્ટરના આઉટપુટને સોકેટમાંથી બરાબર કનેક્શન આપવું. જો અહીંયા તમારે એક ઓટો સ્વિચ આપેલું છે, હવે શું થશે કે ઇન્વર્ટરને આપણે આ જે સ્વિચ છે બરાબર એ સ્વિચના અંદર ટોટલ 6 ટર્મિનલ હશે, 2 તમારા મેઇન ફેઝમાં મેઇન સપ્લાયમાંથી આવતા ફેઝ અને ન્યુટ્રલ માટે, બીજા 2 હશે જે વચ્ચે હશે. આપણે બધા દાદર વાયરિંગના અંદર જોઈ હશે બરાબર, 2-way સ્વિચ, જેને 2-way સ્વિચ કહેવામાં આવે એ પ્રકારની આ 2-way સ્વિચ છે બરાબર. હવે આ 2-way સ્વિચના અંદર શું થશે કે એક ટર્મિનલ પર બરાબર તમારો ઇન્ટરનલ મેઇન સપ્લાય આવશે બરાબર, અને બીજા ટર્મિનલ પર તમારા ઇન્વર્ટરમાંથી આવતો સપ્લાય આવશે, અને જે વચ્ચેનો કોમન ટર્મિનલ હશે એ ટર્મિનલ પરથી તમારે સર્કિટને સપ્લાય આપવામાં આવશે. હવે અહીંયા મેઇન વસ્તુ એ છે કે જ્યારે ઇન્વર્ટરમાંથી સપ્લાય આપવામાં આવે તે ઇન્વર્ટરનો ખાલી ફેઝમાંથી જ સપ્લાય આપવામાં આવશે, ન્યુટ્રલને તમારે ઇન્વર્ટરમાં કનેક્ટ કરવામાં આવશે નહીં. જાણથી જોયું હશે તમે તો અહીંયા ન્યુટ્રલ ઓપન થાય છે, ખ્યાલ આવે છે. એટલા માટે શું કર્યું છે કે આના ન્યુટ્રલને તમે અહીંયાથી લિંક આપી છે. ધ્યાનથી જુઓ, આ લેમ્પનો ન્યુટ્રલ ડાયરેક્ટ કનેક્ટ કર્યો, ફેનનો બી ડાયરેક્ટ ઉપર બસબાર પર કનેક્ટ કર્યો છે બરાબર. અહીંયા ન્યુટ્રલને ઓપન રાખ્યો છે, જ્યારે સ્વિચ ઓન થશે તો આ ઇન્વર્ટરનો ન્યુટ્રલ અહીંયા ઓપન થઈ જશે, ને એ ન્યુટ્રલ તમારો મેઇન્સનો જે ન્યુટ્રલ હશે એના અંદર જ રિટર્ન થશે. તમારો જે કરંટ હશે એ ન્યુટ્રલના અંદર, મેઇન સપ્લાયનો જે ન્યુટ્રલ છે તેના અંદર જ રિટર્ન થશે. તો એ ખાસ વસ્તુ ધ્યાન રાખવાની કે ઇન્વર્ટરને કનેક્શનમાં ખાલી ફેઝને જ તમારે મેઇન સર્કિટમાં આપવાનો રહેશે, ન્યુટ્રલને આપવાની જરૂર નથી. ન્યુટ્રલ તમારો મેઇન સપ્લાયમાંથી જ લેવામાં આવશે. હવે શું થશે, ઉપરની જે સર્કિટ તમારે દર્શાવેલ છે, ઉપરની સર્કિટ હેલ્ધી કન્ડિશનમાં છે. જ્યારે મેઇન સપ્લાય આપણો હાજર હશે ત્યારે તમારી જે પોઝિશન હશે સ્વિચની તે ઉપરની તરફ હશે. આ પિંક લાઇન ધ્યાનથી જોશો તો ઉપરની તરફ ઓન છે, નીચે ડોટેડ છે એટલે તમે એને નીચે પણ કરી શકો છો એમ દર્શાવે છે. તો જ્યારે મેઇન સપ્લાય ઓન હશે તો રેડ કલરના જેટલા બી વાયર દેખાય છે એ બધા તમારા છે ફેઝ વાયર, એટલે કે લાઈવ વાયર જેમાં સપ્લાય આવશે બરાબર. અને જે બ્લેક વાયર જેટલા બી છે એ બધા તમારા ન્યુટ્રલ વાયર છે. હવે જેવો સ્વિચ ઓન હશે એટલે મેઇન સપ્લાયમાંથી સપ્લાય અહીંયા આવશે, એ દરેક આપણા જે સર્કિટ હશે એ સર્કિટને મળશે. એટલે આપણો લેમ્પ, 2 લેમ્પ અને 2 ફેન બંને મેઇન સપ્લાય પર ચાલુ થઈ જશે. હવે જ્યારે મેઇન સપ્લાય આપણો ખોરવાઈ જશે એટલે કે બંધ થઈ જશે, ત્યારે શું થશે, આપણે ઇન્વર્ટરની સ્વિચને, જે આ ઓટો સ્વિચ છે એને નીચે કરીશું, એટલે તે ઇન્વર્ટર જોડે કનેક્ટ થશે. અને ઇન્વર્ટર જોડે કનેક્ટ થશે તો શું થશે, એનાથી તમારો જે ફેઝ સપ્લાય છે એ ફેઝ સપ્લાય ક્યાં જશે, જો અહીંયાથી આવશે, આ ફેઝમાં આવશે, અને આ ફેઝમાંથી ફક્ત અને ફક્ત તે ખાલી 2 જણને મળશે. કોને કોને, એક તો આ લેમ્પને, આ ફેનને. આ લેમ્પને કોઈ સપ્લાય મળતો નથી, અહીંયા કોઈ કનેક્શન કરેલ નથી, તો અહીંયા શું થશે, આ 2ને નહીં મળે. એટલા માટે અહીંયા લખેલું છે કે એસી મેઇન્સ કનેક્ટેડ, ઇન્વર્ટર કનેક્ટેડ. જ્યારે ઇન્વર્ટર પર લોડ કનેક્ટ કરવામાં આવે તો ઘરના દરેક ઇન્સ્ટ્રુમેન્ટને, દરેક ઇલેક્ટ્રિકલ ઇક્વિપમેન્ટને કનેક્ટ કરવો નહીં, ફક્ત જેટલા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હોય બરાબર, કે જ્યાં લાઇટનો જરૂર વધારે પડતી હોય તેવા ખાલી ઇક્વિપમેન્ટને કનેક્ટ કરવામાં આવે છે. એટલા માટે અહીંયા ખાલી એક લેમ્પ અને એક ફેનને ઇન્વર્ટરથી કનેક્ટ કર્યું, બેટરીમાંથી સપ્લાય જશે, લેમ્પ અને ફેનને મળશે બરાબર, લેમ્પ અને ફેન ઓન થશે. તો આ પ્રમાણે આપણે ઇન્વર્ટરનું આપણે કનેક્શન કરીશું બરાબર. ઓટો સ્વિચની મદદથી જ્યારે લાઇટ જાય તો તમે સ્વિચની મદદથી ઇન્વર્ટરને ઓન કરવાનું, અને ઇન્વર્ટર એ બેટરી મારફતે શું કરશે, ડીસી સપ્લાયનું એસી સપ્લાયમાં કન્વર્ટ કરીને આપણા સર્કિટ જોડે કનેક્ટેડ ઇક્વિપમેન્ટને સપ્લાય પ્રોવાઈડ કરશે. આ રીતે આપણે ઇન્વર્ટરનું મેઇન સર્કિટના અંદર કનેક્શન કરી શકીએ છે.
जो तमारे वीडियो पसंद आयो होय तो लाइक करजो, शेर करजो अने आ टॉपिकना अंदर कोईपण तमारे कोई जगह कोईपण क्षति उत्पन्न थई होय एटले के कई वस्तु न समझाई होय तो तमे कॉमेंटमां कॉमेंट करीने जणावी शको छो, जेथी अमे तेनो रिप्लाय थकी तमारे सोल्यूशन करी आपीशुं। If you find this video interesting, then please like and share it. Also, leave your comments below. Don't forget to subscribe to our channel and click on the bell icon for notifications.